Namaskar and welcome to this online learning platform of Shri AKDMC Mahila College, Jamnagar, and myself, Dhruvika, Kanabar, presenting the lecture of Financial Management. નાણાકીય સંચાલનના લેક્ચરમાં હું ધ્રુવિકા આપનું સ્વાગત કરું છું. આપણે ફિનાન્શિયલ મેનેજમેન્ટમાં ફિનાન્સ ફંક્શન્સનો ટોપિક ડિસ્કસ કરી રહ્યા હતા. નાણાં કાર્યો જે છે એનું ટોપિક આપણે ડિસ્કસ કરી રહ્યા હતા. નાણાં કાર્યો જે છે એમાં કયા કયા પ્રકારના નાણાંને લગતી બાબતો કાર્યોનો સમાવેશ થાય છે એ ડિસ્કશનમાં આપણે જે આ 5 કાર્યો છે એનું ડિસ્કશન કરી લીધું છે, જેમાં નાણાકીય જરૂરિયાતોનો અંદાજ અને આયોજન, નાણાંની પ્રાપ્તિ, નાણાં મેળવવાની કાર્યવાહી, નાણાંના અસરકારક અને કાર્યક્ષમ ઉપયોગનું કાર્ય અને નાણાકીય નીતિ ઘડતર. આ 5 કાર્યો જે છે એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય એનું ડિસ્કશન આપણે કરી લીધું છે. હવે આપણે જે છે એ બાકીના 5 કાર્યોનું ડિસ્કશન કરવાનું છે. ટોટલ 10 જે છે એ નાણાં કાર્યોમાં 10 પોઈન્ટ જે છે એ ઇન્ક્લુડેડ છે. તો બાકીના જે 5 પોઈન્ટ છે એમાં આવકની વહેંચણી, નફાના પુનઃરોકાણની નીતિ, ધંધાની અસ્કયામતોમાં નાણાં રોકાણની નીતિ, રોકડ પ્રવાહનું નિયમન અને વહીવટી નાણાં કાર્ય. આ 5 કાર્યો જે છે એ હવે આપણે ડિસ્કસ કરીશું. એમાં ફર્સ્ટ આવકની વહેંચણી, ડિસ્બર્સમેન્ટ ઓફ ઇન્કમ કે ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ. તો આ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ જે છે એમાં શું આવે? તો સૌથી પહેલાં તો ઇન્કમ એટલે શું? બિઝનેસ માટે ઇન્કમ એટલે શું? તો સંસ્થાએ પ્રાપ્ત કરેલ નાણાં જે હોય એ ધ્યેય સિદ્ધિ માટે વાપરવાના હોય છે, અને એ ધ્યેય સિદ્ધિ માટે વાપર્યા હોય, સંચાલનની નાણાકીય નીતિ અનુસાર એનો કાર્યક્ષમ ઉપયોગ કર્યો હોય, પછી જે પ્રાપ્ત થાય નફો એ છે સંસ્થાની આવક, ઇન્કમ ઓફ ધ બિઝનેસ. આ નફો જે છે એ નફાનો ઉપયોગ સંચાલને કરતાં પહેલાં જે છે એ વિવેકપૂર્વક રીતે વિચારવું પડે કે આ નફાની જે વહેંચણી છે એ કઈ કઈ રીતે કરવી, અને નફાની વહેંચણી કરતાં પહેલાં જે છે એ કઈ રકમની કેટલી જોગવાઈ કરવાની છે. જેમ કે નફાની વહેંચણી કરતાં પહેલાં ઘાલખાત અનામત જે છે એ રાખવાની હોય છે. તો આ બેડ ડેટ્સ રિઝર્વ, એટલે ભવિષ્યમાં જો ઘાલઘાત થાય, બિઝનેસમાં બેડ ડેટ્સ થાય તો એનાથી બિઝનેસનું જે ફિનાન્શિયલ કન્ડિશન હોય એને એફેક્ટ ના થાય, એના માટે એક રિઝર્વ ક્રિએટ કરવામાં આવે છે. તો આ ઘાલખાત અનામત કેટલી રાખવી, ઘસારાની કેટલી જોગવાઈ કરવી, એટલે કે ડેપ્રિશિએશન માટે જે છે એ પ્રોવિઝન્સ રાખવાનું હોય છે, તો એ કેટલું રાખવું, એ બધી બાબતો જે છે એ પહેલાં નક્કી કરવામાં આવે. ત્યારબાદ ચોખ્ખો નફો જે છે એ નક્કી થાય. અને એ સિવાય જે છે એમાંથી અનામતની રકમ કેટલી રાખવી, કેટલી રિઝર્વ્સ રાખવી. રિઝર્વ્સ જે છે બિઝનેસમાં રાખવામાં આવે છે કે બિઝનેસમાં જો કોઈ કન્ટિન્જન્સીસ ઊભી થાય, ધંધામાં જે ભવિષ્યમાં જે ખબર નથી, જે પ્રેડિક્ટેડ નથી, એવું કોઈ આર્થિક સંકટ આવી જાય તો એ સંકટને પહોંચી વળવા માટે અનામત કે રિઝર્વ્સ બિઝનેસમાં રાખવામાં આવે છે. તો આ ચોખ્ખા નફામાંથી પણ કેટલી અનામત રાખવી, પછી એ સિવાય કેટલી રકમનું ધંધામાં પુનઃરોકાણ કરવું, પ્લોબેક ઓફ પ્રોફિટ, તો એ કેટલી રકમનું કરવું, અને કેટલી રકમ જે છે એ ડિવિડન્ડ તરીકે શેર હોલ્ડરોને વહેંચવી. આ રીતે અનેક રીતે જે છે બિઝનેસની આવકનો, પ્રોફિટનો યુટિલાઇઝેશન થઈ શકે. તો આ કયું યુટિલાઇઝેશન કઈ અમાઉન્ટમાં કઈ જગ્યાએ કરવું, એના માટેની જે કોઈ વહેંચણીની જે ડિસિઝન્સ છે એ નાણાં કાર્યમાં આવે છે. તો આ નિર્ણયો જે છે એ યોગ્ય રીતે લેવાવા જોઈએ. બિઝનેસમાં જે પ્રકારના અનામતોની જરૂર હોય એ રાખવાનું, ડિવિડન્ડ વહેંચવાની જરૂર હોય તો એ રીતે, જે પ્રકારની જોગવાઈઓની જરૂર હોય એ જોગવાઈઓ કરવી, એ રીતે જે છે એ આવકની વહેંચણી થવી જોઈએ. ગેસ્ટનબર્ગ નામના જે એક એક્સપર્ટ છે, ફિનાન્સ એક્સપર્ટ, એમણે પણ જે નોંધ્યું છે કે સંસ્થા નાણું કેવી રીતે મેળવે, કેવી રીતે વાપરે અને એમાંથી જે આવક થાય એની વહેંચણી કેવી રીતે કરે, એ બધી જ બાબતોનો સમાવેશ નાણાં કાર્યમાં થાય છે. તમે ઇન્ડિવિજ્યુઅલ લેવલે જુઓ તો આપણે નાણાં મેળવીએ, મતલબ કે આપણી ઇન્કમ હોય, ફેમિલી ઇન્કમ હોય, તમારે ઇન્ડિવિજ્યુઅલ નહીં, તો એ ઇન્કમ જે હોય અને એ ઇન્કમ જે છે એનું તમે યુટિલાઇઝેશન કરો, ઉપયોગ કરો. પછી તમે આવક મેળવો, તમે જે કંઈ બિઝનેસ કરતા હોય, ધંધો, નોકરી કે વ્યવસાય, બિઝનેસ, જોબ એન્ડ પ્રોફેશન, કંઈ પણ કરીને તમે જે આવક મેળવો છો એ આવકનો તમે ઉપયોગ કઈ રીતે કરો છો એ પણ બહુ અગત્યનું કામ જે છે એ છે. તમને કહેવામાં આવે કે તમને અમુક સર્ટેન અમાઉન્ટ ઓફ મની આપીએ છીએ, તમારા પર્સનલ ડેવલપમેન્ટ માટે તમારે વાપરવાના છે, એવું તમને કહેવામાં આવે જો એઝ અ સ્ટુડન્ટ લેવલે, તો એ અલગ અલગ વ્યક્તિઓ અલગ અલગ રીતે એને વાપરશે નાણાંને. કોઈને એમ થશે કે ચલો નવી શોપિંગ કરી લઈએ, કપડાં લઈ લઈએ, કોઈ બુક્સ લેશે, કોઈ કંઈ બીજું લેશે, કોઈ મેગેઝિન્સ લેશે. તો
પર્સનલ ડેવલપમેન્ટ ઓમ જોઈએ તો કપડાં લીધા એમાં પણ થયું, પણ એ તમારી પર્સનાલિટીનું ખાલી એક્સટર્નલ ડેવલપમેન્ટ થયું, આઉટર પર્સનાલિટી તમારી ડેવલપ થઈ, તમે કપડાં નવા લઈ લીધા એનાથી. બટ જે એકચ્યુઅલમાં તમારી પર્સનાલિટી કે તમારું નોલેજ એન્હેન્સ થવું જોઈએ ખરા અર્થમાં, એ ના થાય. એના માટે તમારે જે છે એ રૂપિયાને એ રીતે વાપરવા પડે. તો એ આવકની વહેંચણી પણ બહુ અગત્યની વસ્તુ છે. માત્ર આવક થાય એ અગત્યનું નથી, પણ એની વહેંચણી કઈ રીતે કરો છો, એનો ઉપયોગ કઈ રીતે કરો છો, એ પણ એટલું જ અગત્યનું છે. તમે નવા કપડાં લેશો તો તમારી એક્સટર્નલ પર્સનાલિટી ખાલી ડેવલપ થઈ જશે, બટ એ તમને બહુ શોર્ટ ટાઈમ માટે કામ આવશે. પણ તમે જો બુક્સ લેશો કે કોઈ રીતે કંઈક નવું શીખશો, કંઈક નવું શીખવામાં જે છે એ એના ક્લાસ કરશો, એમાં જે છે તમારી ઇન્કમ સ્પેન્ડ કરશો, તો એમાંથી તમને જે મળશે એ લાઈફ ટાઈમ તમારી સાથે રહેશે. તો એ ઇન્વેસ્ટમેન્ટ થયું, નોટ એક્સપેન્ડિચર. તો એ રીતે જે ખર્ચ છે એ ક્યાં થાય એ પણ એટલું અગત્યનું છે. નેક્સ્ટ કાર્ય જોઈએ, નફાના પુનઃરોકાણની નીતિ, પોલિસી ઓફ પ્લોઈંગ બેક ઓફ પ્રોફિટ. તો હમણાં જ આપણે આવકની વહેંચણીમાં વાત કરી કે ધંધામાં જે નફો કમાયેલો હોય એમાં એનો ઉપયોગ કઈ કઈ રીતે થઈ શકે, અનામતો રાખીને, જોગવાઈઓ કરી અને રિઝર્વ્સ રાખી અને પુનઃરોકાણ કરી અને ડિવિડન્ડ વહેંચીને. તો એમાંથી જે પુનઃરોકાણની નીતિ છે, પોલિસી છે, ઘણી વખત બિઝનેસ યુનિટને એમ થશે કે ચલો તો ડિવિડન્ડ વહેંચવું જ નથી, પુનઃરોકાણ જ કરી તો બિઝનેસમાં જે છે એ રૂપિયા આવતા રહેશે અને બિઝનેસ એક્સપાન્ડ થતો રહેશે, ડિવિડન્ડ શા માટે વહેંચવું? પણ એ વસ્તુ પણ યોગ્ય નથી. સિચ્યુએશન, બિઝનેસની ફાઇનાન્સ કન્ડિશન જે પ્રકારની હોય એ પ્રકારનો નિર્ણય લેવો પડે કે પ્લોબેક ઓફ પ્રોફિટ કરવું છે કે ડિવિડન્ડ તરીકે વહેંચવો છે. તો એના માટેની પોલિસી જે છે એ નક્કી કરવાનું કામ પણ નાણાં કાર્યનું છે. ધંધામાં જે નફો કમાયેલો હોય એમાં રહેવા દેવો કે ડિવિડન્ડ તરીકે શેરહોલ્ડરમાં વહેંચવો, એની નીતિ અહીંયા નક્કી કરવામાં આવે. નાણાં કાર્યમાં જે પુનઃરોકાણની નીતિ છે એના ઘડતરનો સમાવેશ ઇન શોર્ટ થઈ જાય છે. તો ધંધાનો નફો જે છે એ ધંધામાં જ રોકવામાં આવે તો અનામતોના સ્વરૂપમાં એનું પુનઃરોકાણ થઈ શકે, રિઝર્વ્સ ક્રિએટ કરી શકાય. જનરલ રિઝર્વ છે કે સિક્રેટ રિઝર્વ છે, સામાન્ય અનામત કે ગુપ્ત અનામત, આ પ્રકારની અનામતો જે છે એ ક્રિએટ કરવામાં આવતી હોય. એનાથી થાય શું? આ પ્રકારની અનામતો ક્રિએટ કરવાથી એક તો ધંધાની સદ્ધરતા વધશે, ફિનાન્શિયલ કન્ડિશન જે છે એ ધંધાની સ્ટ્રોંગ બનશે, શાખ પાત્રતા વધશે એટલે ક્રેડિબિલિટી વધશે. શાખ પર માલ કે લોન કંઈ પણ લેવું હશે તો જે આ રિઝર્વ્સ છે એ જે બિઝનેસ પાસે વધારે હોય એ બિઝનેસ જે છે એને તરત જ શાખ મળી જાય એટલે શાખ પાત્રતા, એની ક્રેડિબિલિટી વધે. એનાથી જે છે એ લેણદારો અને રોકાણકારો જે છે એમનો વિશ્વાસ ધંધામાં વધે. પણ જો અનામતોનું પ્રમાણ બહુ વધી જાય તો એમાંથી જે છે એ પછી એને માત્ર બિઝનેસમાં ભેગું નથી કરવામાં આવતું, એ અનામતોના પ્રમાણનો વધારો જે છે એને આપણે બોનસ શેર તરીકે શેરહોલ્ડર્સ વચ્ચે વહેંચી અને શેરહોલ્ડરને જે છે એ એમાં ભાગ આપી શકે. કારણ કે અનામતોનું પ્રમાણ વધ્યું એ કઈ રીતે થયું? તો નફાના પુનઃરોકાણ કરવાથી, અને નફાનું પુનઃરોકાણ થયું એટલે એટલો નફો ડિવિડન્ડ તરીકે ઓછો વહેંચાયો. મતલબ એમાં શેરહોલ્ડરોનો ભોગ છે, શેરહોલ્ડરોના ડિવિડન્ડના સેક્રિફાઈસથી નફાનું પુનઃરોકાણ થયું છે અને એનાથી અનામતો ક્રિએટ થઈ છે. તો આ અનામતોમાં જો વધારો થાય તો એનો ફાયદો શેરહોલ્ડરોને થવો જોઈએ. એટલે શેરહોલ્ડરોને બોનસ શેર્સ જે છે ઇસ્યુ કરવામાં આવે અને બોનસ શેર જે છે એ શેરહોલ્ડરો જેટલા શેર ધરાવતા હોય એના અમુક સર્ટેન રેશિયોમાં આપવામાં આવતા હોય છે, જેના માટે કોઈ ચાર્જિસ કે જે છે નાણાં લેવામાં આવતા નથી એમની પાસેથી. આનાથી જે છે એ અનામતોનું મૂડીમાં રૂપાંતર થાય અને નાણાં બજાર, મની માર્કેટમાં પણ સંસ્થાની પ્રતિષ્ઠા વધે કે આ કંપની જે છે બોનસ શેર્સ આપે છે, મતલબ એ કંપનીની જે ફાઇનાન્શિયલ કન્ડિશન છે એ બહુ જ સ્ટ્રોંગ છે. તો એનાથી જે છે કંપનીના શેર્સ જે છે એ લોકો ખરીદવા માટે આકર્ષાશે એટલે મની માર્કેટમાં પણ પ્રતિષ્ઠા વધી જશે અને લેણદારો અને રોકાણકારોનો વિશ્વાસ પણ જે છે એ જીતાઈ જશે. એટલે નફાના પુનઃરોકાણની આ પ્રકારની નીતિ જે છે એ નક્કી થવી જોઈએ. નાણાં કાર્યમાં આ કાર્યનો સમાવેશ થાય છે. નેક્સ્ટ જોઈએ ધંધાની અસ્કયામતોમાં નાણાં રોકાણની નીતિ, પોલિસી ઓફ ઇન્વેસ્ટિંગ ધ એસેટ્સ ઓફ ધ બિઝનેસ. બિઝનેસ જે છે એમાં બહુ બધી વસ્તુઓ, બહુ બધા ખર્ચાઓ થતા હોય, ઉત્પાદનની પ્રક્રિયા થતી હોય તો બિઝનેસમાં ઉત્પાદનની પ્રક્રિયા જે છે એમાં એ સતત ચાલુ રહે એના માટે કાચા માલમાં રોકાણ કરવું પડે. કાચા માલને આપણે ઇન્વેન્ટરી કહીએ. ઇન્વેન્ટરીમાં રોકાણ કેટલું કરવું એ અંગેની વિચારણા જે છે એ કરવાની, યંત્રોની ઉત્પાદન શક્તિ, કાચા માલની જરૂરિયાત, બગાડનું પ્રમાણ, કાચા માલની સંગ્રહ શક્તિ કેટલી, ગોડાઉનની ફેસિલિટીઝ કેટલી છે, તૈયાર માલનું બજાર કેવું છે, આ બધા જ પરિબળોને લક્ષમાં લઈ અને ઇન્વેન્ટરી જે છે એનું એમાં રોકાણ કરવામાં આવતું હોય છે. તમે ઇન્વેન્ટરી મેનેજમેન્ટના દાખલા જે છે એ મેનેજમેન્ટ એકાઉન્ટમાં તમારે આના સમ્સ આવે છે. મટીરિયલ કોસ્ટિંગમાં પણ તમે જે છે આ તમે સેફ્ટી લેવલ એન્ડ મિનિમમ લેવલ એન્ડ મેક્સિમમ લેવલ, પીવીઆર, આ બધું તમે ભણો છો. એટલે ઇન્વેન્ટરીમાં જે છે એ રોકાણ બહુ જોખમી હોય
જો ઓછું રોકાણ કરીએ તો એ પણ જોખમી, સમયસર ઉત્પાદન ના થઈ શકે, ઉત્પાદન સમયસર ના થાય તો ગ્રાહકોને ઉત્પાદન પહોંચાડી ના શકાય, તો આપણે ગ્રાહકો ગુમાવવા પડે. અને ઇન્વેન્ટરીમાં જરૂરથી વધુ રોકાણ થઈ જાય તો શું થાય, તો એનાથી જે છે એ કાચા માલની સંગ્રહ શક્તિ આપણી પાસે ન હોય તો કાચો માલ બગડી જાય, તો એમ ફાઇનાન્શિયલ લોસ બેર કરવો પડે બિઝનેસને. એટલે એક આઈડિયલ અમાઉન્ટમાં કાચા માલનું ઇન્વેન્ટરીનું રોકાણ જે છે એ થવું જરૂરી છે. એની પોલિસીનું ઘડતર અહીંયા કરવામાં આવે. કાચા માલનો અભાવ પણ ન થવો જોઈએ કે જેથી જે છે એ ઉત્પાદન કાર્ય અટકી જાય, અને એ જે છે એ એટલું પણ વધારે ના થવું જોઈએ કે જેનાથી નાણાં જે છે એ ઇન્વેન્ટરીમાં ઇન્વેસ્ટ વધારે થઈ જાય અને બ્લોક થઈ જાય. એ પ્રકારનું એક પ્રમાણ જે છે એ જાળવવું જોઈએ. એ સિવાય ધંધામાં જે છે એ અસ્કયામતોની મિલકતોની પણ જરૂર પડે, તો આ મિલકતોમાં કેટલું રોકાણ કરવું એ પણ નક્કી કરવું જરૂરી છે. જેમ કે માલના ઉત્પાદન માટે ઔદ્યોગિક શેડ, એક વર્કશોપ ખરીદવાનો હોય, યંત્ર સામગ્રી, પ્લાન્ટ એન્ડ મશીનરીઝ ખરીદવાના હોય, ઓજારો ખરીદવાના હોય, ફર્નિચર એન્ડ ફિક્સચર્સ ખરીદવાનું હોય, કાચો માલ જેમ મેં કીધું એ ખરીદવાનો હોય, તો એમાં કેટલું રોકાણ કરવું એના અંગેની જે ઇન્વેસ્ટિંગ પોલિસી જે છે, રોકાણ નીતિ, એ પણ ઘડવી જોઈએ. અને આ નીતિ જ્યારે ઘડવામાં આવે, એ નીતિ ઘડતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ, તો એ નીતિ ઘડતી વખતે એક તો એ અસ્કયામતો જે એસેટ્સ છે જેમાં આપણે ઇન્વેસ્ટ કરીએ છીએ નાણાં, એમાંથી થનાર લાભ કેટલો છે એ ધ્યાનમાં રાખવું જોઈએ. બીજું એનું જાળવણી ખર્ચ, મેન્ટેનન્સ એક્સપેન્સીસ કેટલા છે એ ધ્યાનમાં રાખવું જોઈએ. આપણે આપણા નાણાં ઇન્વેસ્ટ કરવાના હોય તો જેમ કે આપણે વ્હીકલ લેવાના હોઈએ તો વ્હીકલમાં આપણે જેમ એની એવરેજ, માઇલેજ ને એ બધું જોતા હોઈએ, તો એનાથી શું આપણને ખ્યાલ આવે કે એ આગળ જતાં એનું મેન્ટેનન્સ એક્સપેન્સીસ આપણે કેટલો થશે, અને એમાંથી જે આપણે પછી પેટ્રોલનો ખર્ચ છે સામે એટલું આનું આપણે રિટર્ન મળે છે કે નહીં, એ બધું આપણે જોઈએ છીએ. માત્ર એ વ્હીકલ જે છે એની કોસ્ટ કેટલી છે, એની પ્રાઇસ કેટલી છે એ કન્સિડર કરીને ડિસિઝન નથી લેતા, પણ આપણે આ રીતે નિર્ણય કરીએ છીએ. પછી કોઈ ઇલેક્ટ્રોનિક આઇટમ માની લ્યો કે આપણે ઘરમાં ખરીદતા હોઈએ, તો એમાં પણ આપણે એનું પાવર કન્ઝપ્શન કન્સિડર કરીએ. તો 2 ઇલેક્ટ્રોનિક ઓપ્શન્સ હોય આઇટમના આપણી પાસે, એ એન્ડ બી, તો એ જે છે એ સસ્તી હોય અને બી મોંઘી હોય, પણ બી જે છે એ પાવર સેવિંગ ફીચર્સ એમાં હોય કે ઇલેક્ટ્રિસિટી છે એમાં ઓછી વપરાય, તો એ મોંઘી હોવા છતાં પણ આપણે એ લેશું. શા માટે? કારણ કે આગળ ઉપર જે છે એનો ખર્ચ ઓછો થશે, જ્યારે સસ્તું છે એમાં પાવર જે છે એ વધારે કન્ઝ્યુમ થશે, તો આગળ જતાં એ આપણા માટે ખર્ચાળ સાબિત થશે. તો એ રીતે અસ્કયામતો ખરીદતી વખતે એમાંથી જે લાભ થાય છે, એનું જે મેન્ટેનન્સ એક્સપેન્સ છે, જાળવણી ખર્ચ, એ ધ્યાનમાં રાખવો પડે. ઘસારો એને કેટલો લાગશે એ પણ ધ્યાનમાં રાખવું પડે. પછી કોઈ આકસ્મિક જોખમો એની સાથે સંકળાયેલા છે એ બાબત ધ્યાનમાં રાખવી પડે. પછી જ્યારે નવી અદ્યતન ટેકનોલોજી ખરીદવામાં આવતી હોય, આવા યંત્રો જે છે એ આવતા ચાલુ યંત્ર જે નકામા થઈ જશે, નવા યંત્ર લઈએ તો જે યંત્ર આપણી પાસે ઓલરેડી હોય એકમમાં એ નકામા થઈ જાય, તો એનું જોખમ કેટલું છે અને એનાથી કેટલું નુકસાન થશે, એનું શું કરશું, એનું કંઈ રિસ્ટોરિંગ થઈ શકશે, એ બધી બાબત જે છે એને પણ લક્ષમાં લીધા બાદ અસ્કયામતોમાં કેટલું નાણાં રોકાણ કરવું એ બાબતને જે છે ધ્યાનમાં લેવામાં આવતી હોય છે. આ બહુ જે છે એક બહુ મેઇન ડિસિઝન છે, બિકોઝ જે મિલકતો અને ઇન્વેન્ટરી છે એ મેઇન ત્યાં નાણાં બિઝનેસના રોકાતા હોય છે, કેપિટલ ત્યાં બ્લોક થતી હોય છે. એટલે એ ડિસિઝન જો યોગ્ય રીતે ન લેવાય તો બિઝનેસની કેપિટલ ત્યાં બ્લોક થઈ જશે અને આગળ ઉપર ફાઇનાન્સની જે જરૂર હશે ત્યાં એ જરૂર જે છે એ સંતોષાશે નહીં, અને બિઝનેસ જે છે એનું ફિનાન્શિયલ આખું મેનેજમેન્ટ બગડી જશે અને ધંધો જે છે યોગ્ય રીતે ચાલશે નહીં. એટલે આ બહુ એક અગત્યની બાબત છે નાણાં કાર્યમાં. ત્યારબાદ રોકડ પ્રવાહનું નિયમન, રેગ્યુલેટિંગ ધ કેશ ફ્લો. ધંધામાં રોકડ આવક જાવક જે છે એ જુદા જુદા સમયે જુદા જુદા સ્વરૂપે થતી જ રહેતી હોય છે. તો આમાં અગત્યનું એ છે કે ધંધામાં અમુક સમયે અમુક રોકડ જે છે એ હાથ પર રહેવી જ જોઈએ. ઇકોનોમિક્સમાં જેને તમે તરલતા કહો છો, લિક્વિડિટી, એ લિક્વિડિટી એટલે શું કે અમુક રોકડ જે છે એ હાથમાં રહેવી જોઈએ. પર્સનલ લેવલે આપણે ઇન્ડિવિજ્યુઅલ લેવલે જોઈએ તો આપણી ફેમિલી ઇન્કમ જે હોય એમાંથી આપણે આપણા રોજિંદા ખર્ચાઓ જે હોય બધાના રૂટીન એક્સપેન્સીસ આપણા ફેમિલીના એ આપણે ખર્ચતા હોઈએ. ત્યારબાદ બીજા કોઈ ખર્ચા હોય, કોઈ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ હોય એ કરતા હોઈએ, ક્યાંય બીજું ઇન્વેસ્ટમેન્ટ હોય એ કરતા હોઈએ. તો આપણે શું આપણી બધી જ ઇન્કમ જે છે એ આ રીતે ખર્ચ અને રોકાણમાં વાપરી નાખીએ છીએ? ના, એવું નથી. આપણે અમુક ઇન્કમ જે છે એ હાથ ઉપર રાખીએ છીએ, એ જે છે એ આપણે લિક્વિડિટી કહેવાય. એ શા માટે? તો અમુક વખત ક્યારેય અચાનક નાણાંની જરૂર પડી ગઈ તો આપણી કોઈ પ્રોપર્ટી હશે, મકાન હશે, ગોલ્ડ હશે. ગોલ્ડ તો ચલો છતાં પણ હાઈલી લિક્વિડ એસેટ માનવામાં આવે છે, પણ બીજે ક્યાંય આપણે ઇન્વેસ્ટ કરેલા હશે નાણાં, તો અચાનક આપણે એને કેશમાં કન્વર્ટ નહીં કરી શકીએ. એમાં થોડોક ટાઈમ તો લાગશે જ, પણ આપણી પાસે રેડી કેશ અવેલેબલ હશે તો જ્યારે કોઈ અનપ્રેડિક્ટેડ કેશ નીડ જે છે અરાઇઝ થશે તો આપણે એ નાણાં ઉપયોગ કરી શકીએ. એટલે અમુક નાણાં જે છે એ હાથ ઉપર રાખવા, તરલ રોકડ રકમ રાખવી જરૂરી બને.
તો એના માટે અંદાજિત રોકડ પ્રવાહનું પત્રક બનાવવામાં આવે અને એના ઉપરથી જાણી શકાય કે ધંધામાં જુદા જુદા સમયે ક્યાંથી કેટલી રકમ મળશે, કેટલી ખર્ચાશે, કેટલી બચશે, આ બધી બાબત જાણવી જરૂરી બને. એનાથી જે છે એ ખબર પડે કે આવક જે છે એમાં જો ક્યાંય ઓછી આવક મળે એમ હોય તો વધારે આવકના સ્ત્રોત ક્યાંથી ઊભા કરવા, આવક વધુ હોય તો એનો ઉપયોગ કઈ રીતે કરવો કે જેનાથી ભવિષ્યમાં પણ અર્થોપાર્જન કન્ટિન્યુ રહે, આ પ્રકારના અંદાજો લગાવી શકાય. એના માટે જે છે એ રોકડ પ્રવાહનું નિયમન કરવું જોઈએ કે જેનાથી રોકડની અછતની સ્થિતિ નિવારી શકાય અને એનો સમાવેશ જે છે એ નાણાં કાર્યમાં રોકડ પ્રવાહના નિયમનના કાર્યનો પણ થાય છે. ત્યારબાદ છે વહીવટી નાણાં કાર્ય. તો જે આપણે આ 1 થી 9 નાણાં કાર્ય જોયા, 5 કાલે જોયા, 4 આજે જે જોયા, એ જે નાણાં કાર્યો છે 1 થી 9 એમાં જે પ્રવૃત્તિ કરવામાં આવે એ જે છે એને સંચાલકીય નાણાં કાર્યમાં ગણવામાં આવે છે. અને જે વહીવટી નાણાકીય કાર્ય છે એ સંચાલકીય નાણાં કાર્યથી થોડું અલગ છે નાણાં કાર્ય જ, પણ એની જે પેટર્ન છે ફંક્શનિંગ પેટર્ન એ થોડી અલગ છે. તો આ વહીવટી નાણાં કાર્ય જે છે એ 10મું નાણાં કાર્ય છે. તો નાણાકીય સંચાલને જે નાણાકીય નીતિ ઘડી હોય, આપણે હવે આ વહીવટી નાણાકીય કાર્યમાં શું આવશે કે અગાઉના જે નાણાં કાર્ય છે ને એનું અમલીકરણ આવશે. જેમ કે નાણાકીય નીતિનું ઘડતર એ આપણે જોયેલું હતું. તો એ જે ઘડતર થયું છે એના આધારે નાણાં કાર્ય અંગે જે નિર્ણયો લેવામાં આવે એનું અમલીકરણ જે છે એ વહીવટી નાણાં કાર્ય દ્વારા થાય. ઇમ્પ્લિમેન્ટેશન, એક્ઝિક્યુશન જે છે એ ફિનાન્સ ફંક્શન ઓફ એડમિનિસ્ટ્રેશન ગણવામાં આવે છે. જેમ કે સંચાલકીય નાણાં કાર્યમાં નાણાંના પ્રાપ્તિ સ્થાનોનો નિર્ણય કરાવવામાં આવ્યો હતો. તો ત્યાર પછી જે નાણાં મેળવવાની કાર્યવાહી છે એ વહીવટી નાણાકીય કાર્ય કરશે, કારણ કે એ એક્ઝિક્યુશનનું કામ છે, અમલવારીનું કામ છે. પછી એવી જ રીતે નાણાંની વસૂલાત કરવી, ચૂકવણી કરવી, નાણાંના આવક જાવકના હિસાબો રાખવા, હિસાબી સિદ્ધાંતો અનુસાર હિસાબો તૈયાર કરવા, નાણાકીય પત્રકો, ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ તૈયાર કરવા, રિપોર્ટ્સ તૈયાર કરવા, ફિનાન્શિયલ રિપોર્ટ્સ. તો આ બધું જે છે એ વહીવટી નાણાકીય કાર્યનું કામ છે. હિસાબી વિભાગનું જે મુખ્ય કાર્ય છે એ નાણાકીય લેવડ દેવડ અને એની નોંધ રાખવાનું છે. અને સંચાલનલક્ષી હિસાબી વ્યવસ્થા જે એનો વિકાસ જે છે એ આ બંનેના ગાઢ સંબંધનું સૂચન કરે છે. વહીવટી નાણાકીય કાર્ય હોય તો એમાં માલ મિલકત અને નફા નુકસાનના જોખમોના આધારે વીમો ઉતરાવવો એનો, માલ મિલકત હોય એનો, પછી પત્ર વ્યવહાર અને દસ્તાવેજોની જાળવણી કરવી, આ બધી જ બાબતોનો સમાવેશ થાય. એટલે જેટલા પણ આપણે ફિનાન્સ ફંક્શન્સ જોયા એ ફિનાન્સ ફંક્શન્સ જે છે એ જ્યાં જ્યાં એની અમલવારી કોઈ બાબતની સંચાલકીય મેટરની કરવામાં આવે એ કાર્ય જે છે એ વહીવટીય નાણાં કાર્યમાં એનો સમાવેશ થાય છે. એડમિનિસ્ટ્રેટિવ વર્ક જે છે એ અહીંયા કરવામાં આવે છે. તો આ રીતે 10 નાણાં કાર્યો ફિનાન્સ ફંક્શન્સ જે છે એનું ડિસ્કશન અહીંયા પૂર્ણ થાય છે. અને આ જે નાણાં કાર્ય છે એ એકચ્યુઅલમાં નાણાં વિભાગ, ફિનાન્સ ડિપાર્ટમેન્ટ અને ફિનાન્સ ડિપાર્ટમેન્ટના જે હેડ હોય, ફિનાન્શિયલ મેનેજર, એમના દ્વારા આ કામ કરવામાં આવતું હોય છે. એટલે હવે આગળ ઉપર આપણે નાણાકીય સંચાલક, ફિનાન્સ મેનેજર અને એનો રોલ્સ અને રિસ્પોન્સિબિલિટીઝ, એના ફંક્શન્સ, એના વિશે ચર્ચા કરવાની છે. એટલે ફિનાન્સ મેનેજમેન્ટ વિશે આપણે ચર્ચા કરી. હવે આપણે ફિનાન્સ મેનેજર વિશે, નાણાકીય સંચાલક વિશે ચર્ચા આગળ ઉપર કરીશું. થેન્ક યુ. For any queries or doubt, please write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.